પંથકમાં સારો વરસાદ છે। બરવાડા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ છે। શહેરના મુખ્ય રસ્તાઓ પર પાણી વહેતા થયા છે। ગોદાવટા, ગુંદા, ખસ, બગડ અને કાપડિયાળી ગામોમાં પણ વરસાદી માહોલ છે। તો બોટાદમાં વરસાદ છે। સારો એવો વરસાદ તેની શરૂઆત થઈ ગઈ છે। આપ જુઓ, ગોદાવટા, ગુંદા, ખસ, બગડ અને કાપિયાળી જેવા ગામો છે ત્યાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો। ગાજવીજ સાથે વરસાદ છે તે શરૂ થયો હતો। તો કેટલીક જગ્યા પર પાણી ભરાઈ ગયા છે અને આ વરસાદથી લોકો ખુશ છે, કારણ કે રાહ જોવાઈ રહી હતી આખરે કે વરસાદ ક્યારે આવે। તો વિધિવત રીતે ચોમાસું તેની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદી માહોલ લોકોને ગમી રહ્યો છે।